ઓકે, ઘણો આભાર અત્યારે આ સમગ્ર વિગત માટે રોશિન. આ સાથે જ હવે આપણા નિષ્ણાંતો આપણી સાથે જોડાઈ રહ્યા છે, એન્જલ બ્રોકિંગના રુચિત જૈન અને માર્કેટ એક્સપર્ટ વિવેક માવાણી. સૌપ્રથમ રુચિત, આપની પાસે જાણવા માંગી છું, અત્યારે જે રીતના નિફ્ટીનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, શું ધ્યાન રાખવું બને બજાર ઉપર? વિક્રમ, ઓવરઓલ જોઈએ તો આપણા માર્કેટ ગયા અઠવાડિયામાં એક સારું સપોર્ટ લીધું છે. નીચે જો 8518 ની આજુબાજુ જે સપોર્ટ હતું ત્યાં, આજે એની માર્કેટમાં એક બેન્કિંગ સ્ટોક્સમાં પુલબેક રેલી છે, પણ ઇન્ડેક્સ વાઇઝ નિફ્ટી વાઇઝ લાગે છે કે ઘણું એક રેન્જ બાઉન્ડ કારોબાર આવતા 2-3 ટ્રેડિંગ સેશન માટે રહી શકે છે. ઇનફેક્ટ 2-3 એવા એવિડન્સીસ છે, વીકલી ચાર્ટ ઉપર જે રીતે આપણે જોઈએ તો એક મોમેન્ટ ડિરેક્શનલ મોમેન્ટમ ઇન્ડિકેટર જે હોય છે એમાં માઇનસ ડીએક્સ અને પ્લસ ડીએક્સ બે હોય છે, તો નેગેટિવ ઇન્ડિકેટરે પોઝિટિવ ઇન્ડિકેટરને ક્રોસઓવર આપ્યું છે વીકલી ચાર્ટ ઉપર. સેકન્ડલી, આરએસઆઈ સ્મૂધ એન્ડ વીકલી ચાર્ટ ઉપર એક ઓવરબોટ ઝોનથી ફરીથી નેગેટિવ ક્રોસઓવર છે, અને ઇવન આપણે ગયા 2-3 અઠવાડિયાથી વાત કરી રહ્યા છીએ કે કેવું શૂટિંગ સ્ટાર પેટર્ન એક નેગેટિવ પેટર્ન વીકલી ચાર્ટ ઉપર ફોર્મ થયા છે. તો કહેને કે વીકલી ચાર્ટ જોઈને લાગી રહ્યું છે કે આ જો સપોર્ટ લેવલ છે 8518 થી 8540, આની આ પ્રોબેબિલિટી છે કે અહીંયાથી બ્રિજ થઈ જશે અને માર્કેટ અહીંયાથી નીચે જશે. થઈ શકે છે શોર્ટ ટર્મમાં એક પુલબેક રેલી આવી શકે છે, કેમ કે એક સપોર્ટ છે, પણ અહીંયાથી અપટ્રેન્ડનું રિઝમ્પશન થશે અને ફરીથી આપણે નવા હાઈસ તરફ શોર્ટ ટર્મમાં જશો એવા કોઈ સંકેત નથી. તો ડેફિનેટલી ઘણું સ્ટોક સ્પેસિફિક રહેવાની જરૂરત છે અહીંયા. કોઈ એગ્રેસિવ લોંગ પોઝિશન્સ કરંટ લેવલ ઉપરથી નહીં બનાવવી જોઈએ, અને 8518 નું જો અગર લેવલ તૂટે તો પ્રોબેબલી આપણે 8400 ની તરફ આવતા 1-2 અઠવાડિયામાં જઈ શકે છે નિફ્ટી. ઓકે, તો આ વ્યૂ અત્યારે અહીંયા આપણને નિફ્ટી ઉપર બનતો દેખાઈ રહ્યો છે. આજના દિવસમાં એસઆરની ડીલ આપણને અત્યારે એક સૌથી મોટું માર્કેટમાં બસ તરીકેની દેખાઈ રહી છે. વિવેક, આપણો વ્યૂ શું બની રહ્યો છે, આખી જે ડીલ થઈ છે એને આપ કેવી રીતના બેનિફિશિયલ જોઈ રહ્યા છો કંપની માટે અને ખાસ કરીને જે લેન્ડર્સ બેંક છે એમના માટે? જો જ્યાં સુધી આ ડીલનો સવાલ છે, પ્રમોટરો માટે આ ડીલ સારી છે. એસઆર ગ્રુપનું છેલ્લા 20-25 વર્ષથી એ લોકોનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે કે એ લોકોએ બેન્કો એટલે લેન્ડરો અને ઇન્વેસ્ટરો કોઈ દિવસ એ લોકોએ ઇન્વેસ્ટરોને બેન્કનો હિત પોતે રાખ્યો ધ્યાનમાં રાખ્યો નથી. એ લોકોએ ખાલી પોતાના સ્વાર્થ માટે જ કામ કરેલું છે. પહેલાં પણ જ્યારે એ લોકોએ કોઈ બી જો બિઝનેસ વેચ્યો હતો, મને જો યાદ છે કે વોડાફોનમાં એ લોકોએ મોટો સ્ટેક વેચ્યો હતો અને પ્રમોટરોને ખાસા પૈસા આવ્યા, મને બેંકને જ પૈસા નહોતા ચૂકવ્યા. આ એ લોકોનો ટ્રેક રેકોર્ડ છે. આ તો છેલ્લા થોડા વર્ષની વાત છે અને છેલ્લા 20 કે 25 વર્ષમાં જોઈએ તો રિપીટેડલી આ લોકોએ બેન્કોમાં ડિફોલ્ટ કર્યા છે, અને એ લોકોને એ વસ્તુની જવાબદારી બી લાગતી નથી કે એ લોકોએ જો કોઈ ધંધો વેચીને એ લોકોને ફાયદો થયો હોય કે પૈસા છૂટા થયા હોય તો એ લોકો બેન્કોને પૈસા ચૂકવવા જોઈએ કે ઇન્વેસ્ટરોને રિટર્ન આપવું જોઈએ. આ છે એ લોકોનો ટ્રેક રેકોર્ડ. મને આ લોકો પર વિશ્વાસ નથી, કદાચ હું બહુ કડક શબ્દોમાં કહું છું, પણ આ હકીકત છે. જો આમાં ઇન્વેસ્ટરોને જો કોઈ રિટર્ન મળશે, કાં તો બેન્કોને જો લોન ચૂકવાશે તો એક બહુ મોટો બોનસ ગણવાનું. આ ડીલ પણ જો આપણે જરા વિચાર કરીએ કે છેલ્લા 6 મહિના પહેલા જ એસઆર ઓઇલ ડીલિસ્ટ કરી નાખી. એ લોકો જો ઇન્વેસ્ટરોને ફાયદો આપવાનો એ લોકો કે ઇન્વેસ્ટરનો હિત એ લોકોના મનમાં હોત તો એ લોકો આ ડીલના 6 મહિના પહેલા ડીલિસ્ટિંગ ના કરત. કોઈ ડીલ રાતોરાત ડીલ ના થાય, કદાચ ખાસો ટાઈમથી એ લોકોના મનમાં આ ચાલતું હતું, કદાચ નેગોસિએશને ચાલતા હતા, પણ એ લોકોએ જાહેર નહોતું કર્યું અને ડીલિસ્ટિંગ પછી એ લોકો આ ડીલ અનાઉન્સ કરી. કેમ કે જો નહીં તો આ વસ્તુમાં ઓપન ઓફર કરવી પડે, અને આજે કેટલા બી જે 72,000 કરોડ કે 80,000 કરોડ જે બી આંકડો છે, મને આંકડો તો મનમાં ધ્યાનમાં આવતો નથી, તો એમાંથી એ લોકોને ઇન્વેસ્ટરને બી કોઈ રિટર્ન આપવું પડત, પણ એ લોકોને આપવાની ઈચ્છા હતી નહીં, એટલે લોકો પહેલાં ડીલિસ્ટિંગ કર્યું પછી ડીલ કરી. એટલે હું તો આ ગ્રુપ પાસે માટે કોઈ મારે માટે કોઈ પોઝિટિવિટી છે નહીં. હું તો સલાહ આપું કે આજે જો એસઆર ઓઇલ ઉપર સર્કિટમાં છે તો ઇન્વેસ્ટરોને જે ચાન્સ મળતો એ નીકળી જવું જોઈએ. ઓકે, આ સાથે જ બીજા કેટલાક કાઉન્ટર્સ ઉપર આપણે નજર કરીએ કે જે આપણો એક કન્સિસ્ટન્ટ સારી એક મુવમેન્ટ આવતી જોઈ રહ્યા છે. ઓએમસી અત્યારે આપણે જોયો તો આ એક સારી મુવમેન્ટ તરફ આગળ વધતી દેખાઈ રહી છે. રુચિત, આપનો શું ધ્યાન બને છે અત્યારે એચપીસીએલ આઈઓસી જેવા કાઉન્ટરમાં કોઈ ધ્યાન રાખવું જોઈએ, અને સાથે જ અવાન ઓફશોર જેવા કાઉન્ટર્સ પણ આપણે જોયો તો ક્રૂડની કિંમતોમાં સુધાર સાથે આમાં પણ આપણને એક સારી મજબૂતી બિલ્ડ થતી દેખાઈ રહી છે. આઉટલુક અહીંયા અત્યારે પોઝિટિવ બનાવવું જોઈએ, ખરીદી કરવી જોઈએ? મનેલી ઓએમસીસમાં હમણાં થોડું કન્સોલિડેશન ફેઝ આવવું જોઈએ. આપણે રિસેન્ટલી જે અપમૂવ આવ્યું છે, રિસેન્ટ અપમૂવ, એમાં વોલ્યુમ્સ પણ એક એવરેજ વોલ્યુમ્સ રહ્યા છે, અને એક થોડુંક લોઅર ટોપ ફોર્મેશનની સ્ટ્રક્ચર નાના ટૂંકા ગાળાના ચાર્ટ્સ ઉપર જોવાઈ રહ્યા છે.
તો મને એમ લાગતું કે અહીંયાથી કોઈ સિગ્નિફિકન્ટ અપમૂવ ટ્રેડિંગ માટે આઈઓસી એચપીસીએલ કે બીપીસીએલમાં મળશે. અબાન ઓફશોરમાં રિસેન્ટલી એક સારા વોલ્યુમ્સે આપણે બ્રેકઆઉટ જોયું છે અને અપમૂવ સારું સસ્ટેનેબલ પણ લાગી રહ્યું છે વોલ્યુમ સાથે, પણ કરંટ લેવલ્સ ઉપર પણ આ સ્ટોકને ખરીદારી કરવા માટે રિસ્ક રિવોર્ડ રેશિયો વધારે ફેવરેબલ નથી. તો એક ડીપની રાહ જોઈશ, ઇનકેસ આ ફરીથી આ સ્ટોક 245 થી 250 ની રેન્જમાં મળે તો મારે કદાચ ફરીથી અબાન ઓફશોરમાં એક એન્ટ્રી લઈ શકે છે. ઓકે, આ સાથે આજના દિવસમાં આપણે જોઈએ તો બેંક કાઉન્ટર્સ તરફથી એક સારો સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે, પરંતુ આપણે એક જમ્મુ એન્ડ કાશ્મીર બેંકનું કાઉન્ટર જોઈએ વિવેક, તો ઓવરઓલ આ સ્ટોક આપણને લાસ્ટ વીકથી એક પ્રેશર તરફ ટ્રેડ થતો દેખાઈ રહ્યો છે અને સાથે જ આજના દિવસમાં પણ જોઈએ તો અહીંયા એક ઘટાડા તરફી જ કારોબાર છે. જે રીતના મેનેજમેન્ટ તરફથી અહીંયા ડિવિડન્ડ માટેના આપણને કમેન્ટ્સ આવતા દેખાયા હતા, એ પછીથી આજે કન્ટિન્યુઅસ પ્રેશર જે છે તે બિલ્ટઅપ થયેલું જ દેખાય છે. આપને શું લાગે છે ફંડામેન્ટલી આ કાઉન્ટર કેવું છે, આ ઘટાડો જે આવ્યો છે એમાં કોઈ પોઝિશન લેવી જોઈએ? નહીં, મને લાગતું નથી કે આમાં કોઈ નવી પોઝિશન જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાં લેવી જોઈએ. આ બી એક સરકારી બેંક છે જેમાં કન્સર્ન ઘણા છે. આ એટલે બીજી સરકારી બેંકોમાં તો છે તકલીફ, પણ આમાં કદાચ વધારે તકલીફ છે, કેમ કે આપણે જે હાલ જમ્મુ એન્ડ કાશ્મીરમાં જોઈ રહ્યા છે ટેરરિઝમને આતંકવાદને લીધે અને લાંબો ટાઈમ સુધી ત્યાંના ધંધાઓને અસર પડી છે. આ બેંક સ્પેશિયલી એ લોકોનો ખાસો ધંધો, માની લો કે આંકડા યાદ હોય તો 70-80% એ લોકોનો ધંધો તો જમ્મુ એન્ડ કાશ્મીરમાં જ છે, અને જો ત્યાં બધા ધંધાને અસર પડી હોય તો એ લોકોના ઘરાકીમાં પણ અસર, ઘરાકોને પણ જે લોકોએ લોન લીધી હોય કાં તો ઇવન ડિપોઝિટ મોબિલાઇઝેશન બંને બાજુ અસર પડે, કે જ્યારે કરફ્યુ હોય ને બધું કામકાજ જ બંધ હોય. તો એટલે જ્યાં હવે આ સ્થિતિમાં સુધારો ક્યારે આવશે, કઈ રીતે આવશે, એની એના મારી પાસે ચોખ્ખા જવાબ નથી. કદાચ કોઈની પાસે ચોખ્ખા જવાબ નહીં હોય, કદાચ મેનેજમેન્ટ પાસે બી ચોખ્ખા જવાબ ના હોય. સારી વસ્તુ એ છે કે મેનેજમેન્ટે ઈમાનદારીથી કહી દીધું કે તકલીફ છે અને અમે અને અમારી પાસે આગળ ચુનૌતીઓ સામે છે, કઈ રીતે એ લોકો સોલ્યુશન કાઢે છે એ જોવાનું. પણ ઇન્વેસ્ટર તરીકે આપણી પાસે ચોઈસ છે, બીજી ઘણી સારી કંપનીઓ છે, ઘણા સારા સ્ટોક છે જેમાં ઇન્વેસ્ટ કરી શકાય. કરેક્શન આવે તો નીચેના લેવલ પર સારા શેરો એ લેવાય. જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાં મને ઇન્વેસ્ટ કરવા જેવું કંઈ કે ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી બી લાગતી નથી. સિંગાપુર એક્સચેન્જ માટેના જે 51% સ્ટેક માટેની આપણને એક જે મંજૂરી બનતી દેખાઈ રહી છે, કેટલું બેનિફિશિયલ આપ આ કાઉન્ટર માટે જોઈ રહ્યા છો? ફોર્ટિસ હેલ્થકેરની જે ડેવલપમેન્ટ થઈ છે એને હું હમણાં કમેન્ટ નહીં કરી શકું, કેમ કે મેં આની ડિટેલ ઉપર અભ્યાસ કર્યો નથી. પણ એઝ અ સેક્ટર, હોસ્પિટલ સેક્ટરની વાત કરું તો આ સેક્ટરે ઇન્વેસ્ટરોને એટલા રિટર્ન નથી આપ્યા, કેમ કે આપણે જોઈએ કે એમના ગ્રોથ, આપણે જોઈએ કે પ્રોફિટ ગ્રોથને આપણે રેવન્યુ ગ્રોથ, રિટર્ન ઓન કેપિટલ, જે બધા આપણે સ્ટાન્ડર્ડ મેજર જોઈએ ફંડામેન્ટલ એનાલિસિસ કરવા માટે, તો એમાં હોસ્પિટલ સેક્ટર એઝ અ હોલ એમાં કંઈ બહુ અટ્રેક્ટિવનેસ લાગતી નથી. અને એવા કોઈ વેલ્યુએશન કોઈના સસ્તા છે નહીં, બધાના વેલ્યુએશન તો ખાસા મોંઘા છે. પછી તમે નારાયણા હૃદય લઈ લો કે હેલ્થકેર ગ્લોબલ લઈ લો કે ફોર્ટિસ લઈ લો કે સૌથી જૂની જે લિસ્ટેડ કંપની છે અપોલો હોસ્પિટલ, તો એટલે મને તો કોઈ ખસ્સામાં પણ ઇન્વેસ્ટ કરવાનું જામતું નથી. ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી મળે તો ટ્રેડિંગ તો પછી લેવલ જોઈને, ન્યૂઝ બેઝડ અને લેવલ જોઈને વિથ સ્ટ્રિક સ્ટોપ લોસથી ટ્રેડિંગ કરી શકાય. ઇન્વેસ્ટમેન્ટ મને આ હોસ્પિટલ સેક્ટરમાં નથી જામતી. ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને આ ફોર્ટિસ માટેનો બનતો દેખાઈ રહ્યો છે. આ સાથે જ હવે અહીંયા સમય થયો છે એક બ્રેકનો, બ્રેક બાદ મિડકેપ સ્ટોકની ચર્ચા આગળ વધારીશું. વેલકમ બેક, આપ જોઈ રહ્યા છો મિડકેપ મંત્રા, અને આપણી સાથે અત્યારે રુચિત જૈન અને વિવેક માવાણી જોડાયેલા છે. અને અત્યારે આપણે જો મિડકેપ કાઉન્ટર્સ ઉપર અહીંયા જે વાત કરી રહ્યા હતા એના પર નજર કરીએ, આજના દિવસમાં એક કેટલાક કાઉન્ટર્સ એવા છે કે જે આપણને ઘણા સારા મૂવમાં દેખાઈ રહ્યા છે. એમાં એક સુમિત ઇન્ડસ્ટ્રીઝનું કાઉન્ટર જોઈએ, 5.25% સુધીની મજબૂતી દેખાઈ રહી છે. પરિણામ પહેલા સ્ટોક આપણને ખાસો એક સ્ટ્રેન્થ બતાવતો દેખાઈ રહ્યો છે અને વોલ્યુમ પણ અહીંયા સારા એવા બસ થતા દેખાઈ રહ્યા છે. રુચિત, શું આઉટલુક બને છે આ સ્ટોક? આમ જોવા જઈએ તો છેલ્લા લગભગ 4 ટ્રેડિંગ સેશનથી કન્ટિન્યુઅસ એક અપવર્ડ મુવમેન્ટ સાથે જ આગળ વધી રહ્યો છે, હજુ અહીંયા આગળ જવાની શક્યતા છે? ડેફિનેટલી એક સારું અપટ્રેન્ડ છે આ સ્ટોકમાં. હાર્ટ ઓફ હાર્ટ બોટમની સ્ટ્રક્ચરની ફોર્મેશન પણ છે અને આ રિસન્ટ અપમૂવમાં વોલ્યુમ્સ પણ ઘણા સારા રહ્યા છે. ઓલ ધ મોમેન્ટમ રીડિંગ્સ એક ઓવરબોટ ઝોનમાં છે, પણ ઘણીવાર થાય છે કે જેવા જ્યારે ટ્રેન્ડ ઘણું સ્ટ્રોંગ હોય છે ત્યારે
એક એક ફેઝ સુધી મોમેન્ટમ બિલ્ડિંગ્સ ઓવરબોટમાં ટ્રેડ કરી શકે છે. તો જોઈને લાગે છે ક્લોઝિંગ ચાર્ટ ઉપર પણ ઘણા એટ્રેક્ટિવ છે. જો પ્રીવિયસ હાઈઝ હતા સ્ટોકે ઓલરેડી ક્રોસ કરી નાખ્યા છે ક્લોઝિંગ ચાર્ટ ઉપર પણ, તો અપસાઇડ મોમેન્ટમમાં કન્ટિન્યુ રહી શકે છે અને આ પોસિબલ છે આ સ્ટોક 40-41 રૂપિયા સુધીની રેન્જમાં નિયર ટર્મમાં આવી શકે છે. તો પોઝિટિવ બાયસ આ સ્ટોક ઉપર હજી બી કન્ટિન્યુ રાખવું જોઈએ અને 40 રૂપિયાના ટાર્ગેટ સાથે આ સ્ટોકમાં લોંગ પોઝિશન હજી બી યથાર્થ રાખવા જોઈએ. ઓકે, સાથે જ ટાયર સ્ટોક ઉપર આપણે એક વખત નજર કરીએ તો અહીંયા આપણને આ જે સીએટ, અપોલો ટાયર્સ, જેકે ટાયર્સ એ મારે બધાની અંદર એક પ્રેશર દેખાઈ રહ્યો છે. રુચિત, આને શું જોવો છો? આ એક ટેકનિકલી પ્રોફિટ બુકિંગ છે કે પછી કોઈ બીજા ફેક્ટર્સ અહીંયા ચાર્ટ ઉપર દેખાઈ રહ્યા છે આપણે? જેવો કોઈ ઘણો નેગેટિવ ટ્રેન્ડ નથી દેખાતો આ સ્ટોક્સમાં. સીએટ અને અપોલો ટાયર સ્પેસિફિકલી વાત કરીને, અમારે સ્પેસિફિકલી ત્રણ સ્ટોક્સની વાત કરીએ તો રિસેન્ટ અપમૂવ જે છે જે ઇલેટ વેવ કાઉન્ટના પ્રમાણે લોઅર લેવલથી વેવ 3 એન્ડ થયું છે. તો એક કન્સોલિડેશન ફેઝ કે કરેક્ટિવ ફેઝનું હમણાં શોર્ટ ટર્મમાં રહી શકે છે, પણ આ કરેક્શનમાં કરેક્ટિવ ફેઝ એકવાર પૂરું થાય એના પછી હજી એક લેગ રહેશે અપમૂવનું, જેમાં રિસન્ટ હાઈસ પણ ફરીથી ક્રોસ કરવાની સંભાવના વધારે છે. તો એક આજેનું કરેક્શન છે, પ્રોબેબિલિટી લાગે છે જસ્ટ એક પ્રોફિટ બુકિંગના લીધે કરેક્શન થઈ શકે છે. સીએટની સ્પેસિફિકલી વાત કરીએ તો નીચે 1250થી લઈને 1260ની રેન્જમાં ઘણું સ્ટ્રોંગ સપોર્ટ છે. ઇવન અપોલો ટાયર કે એમઆરએફ લાગે છે એક કન્સોલિડેશન ફેઝમાં જ રહેશે. તો એ કોઈ પણ એક ઓપોર્ચ્યુનિટી મળે હજીથી અહીંયાથી 4-5% નીચે, તો ફરીથી આ સ્ટોક્સને સ્ટોક્સમાં ખરીદારી કરવી જોઈએ. ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને અહીંયા ટાયર સ્ટોક માટે બનતો દેખાઈ રહ્યો છે અને હવે સમય થયો છે આજના મિડકેપ પિક્સ જાણવા માટેનો. આપણી સાથે અત્યારે વિવેક માવણી અને રુચિત જૈન જોડાયેલા છે. વિવેક, પહેલા આપની પાસે આવીશું, આપની પસંદના મિડકેપ સ્ટોક કયા રહેશે કે જે આપ અત્યારે રોકાણ કરવાની સલાહ આપશો? યા, ગયા અઠવાડિયે પણ મેં જેકે ટાયર ની વાત કરી હતી કે મને અટ્રેક્ટિવ લાગે છે, મને હજુ પણ અટ્રેક્ટિવ લાગે છે. એટલે અને હમણાં તમે હમણાં 2 મિનિટ પહેલાં જ ટાયર સેક્ટરની વાત કરતા હતા, તો જેકે ટાયર મને હજુ એ અત્યારે 150-155ની રેન્જમાં ચાલે છે, વેલ્યુએશનથી સસ્તો છે. 2-3 આમાં ટ્રિગર છે કે કંઈક તો ઓટો સેક્ટરનો ગ્રોથ તો ખરો જ, પણ એ લોકોએ જે આ વર્ષે જ એપ્રિલ મહિનામાં કેશોરામની જે ઉત્તરાખંડની જે ટાયરની યુનિટ લીધી તે એ યુનિટ બંધ હતી. હવે જેકે ટાયરે ટેક ઓવર કરીને પાછું ત્યાં કામકાજ શરૂ થઈ ગયું છે અને કંપનીએ ગાઈડન્સ આપી છે કે ત્યાંથી 18-20% પ્રોફિટ માર્જિન નીકળી શકે અને એની કેપેસિટી પ્રમાણે 2500-3000 કરોડનો એડિશનલ સેલ્સ થઈ શકે. એટલે આપણે અનુમાન લગાડીએ કે એમાંથી 500-600 કરોડનો પ્રોફિટ આવી શકે. કેશ પ્રોફિટની આપણે વાત કરીએ છીએ એ યુનિટમાંથી. એની સામે દેવું છે, પણ બેઝિકલી જેકે ટાયરને એનથી આ બેનિફિટ ખાસો થશે ને આપણે ફોરવર્ડ પ્રોફિટ પ્રોજેક્શન જોઈએ તો એ પ્રમાણે 150-155ની રેન્જમાં શેર સસ્તો લાગે છે વેલ્યુએશનથી. પણ માર્કેટમાં કરેક્શન આવી શકે એટલે લેવામાં જરા બાય ઓન ડિક્લાઇન્સ એક હું કહી શકું કે ઘટાડે લેવાના, એક સામટા બધા નહીં લઈ લેવાના. અને લાગે છે કે 1 વર્ષમાં 225-250નો મને પ્રાઇસ ટાર્ગેટ લાગે છે. હું ડિસ્ક્લેમર હમણાં જ આપી દઉં કે મારો આમાં પર્સનલ ઇન્ટરેસ્ટ પણ છે, મારા ગ્રાહકો અને મિત્રોનો પણ આમાં પર્સનલ ઇન્ટરેસ્ટ છે. બીજી કંપની છે પીસી જ્વેલર, એ પણ મેં ગયા અઠવાડિયે વાત કરી હતી, ફરી રીટ્રેટ કરું છું. 500 રૂપિયાનો ભાવ છે અત્યારે. બેઝિકલી આવતા ત્રણથી ચાર વર્ષમાં એ લોકો, અત્યારે 65 શોરૂમ છે, આવતા 3-4 વર્ષમાં એ લોકો 150 શોરૂમ થઈ જશે આખા ઇન્ડિયામાં. એટલે જ્યોગ્રાફિકલ એક્સપાન્શન થશે. છેલ્લા 15-20 વર્ષમાં આપણે જોયું છે કે ઘણા સેક્ટરમાં જે અનઓર્ગનાઇઝથી ઓર્ગેનાઇઝ્ડ અને બ્રાન્ડેડ માં જ્યારે બિઝનેસ ટ્રાન્સફર થાય ત્યારે બ્રાન્ડેડ કંપનીઓને ખાસો પ્રોફિટ થાય. હવે જ્વેલરી એટલે સોનું અને દાગીનાના ધંધામાં આ થઈ રહ્યું છે. આપણે જોયું કે તનિષ્કમાં કઈ રીતે છેલ્લા 10 વર્ષમાં થયું, તનિષ્ક જે ટાઇટનનો બિઝનેસ છે. તો પીસી જ્વેલર પણ એ જ ટ્રેક ઉપર જઈ રહ્યું છે અને આ ખાસો એમાં ગ્રોથ પોટેન્શિયલ છે. અત્યારે 500 રૂપિયાના લેવલથી એટલે બાય ઓન ડિક્લાઇન્સ આમાં પણ હું કહું, પણ લાગે છે કે 1 વર્ષમાં 600-650નો પ્રાઇસ ટાર્ગેટ રાખી શકાય. આમાં આમાં પણ ડિસ્ક્લેમર એ કે આમાં પણ મારો પર્સનલ ઇન્ટરેસ્ટ છે, મારા ઘરાકો પાસે છે, મારી પાસે પર્સનલી નથી પણ મારા ઘરાકો પાસે આના મારી સલાહ પર એ લોકોએ લીધા છે. ઓકે, રુચિત, આપની પસંદના મિડકેપ સ્ટોક કયા રહેશે? શોર્ટ ટર્મ ટ્રેડિંગ પર્સપેક્ટિવથી ફર્સ્ટ પિક ટાટા કોફીનું છે. આ સ્ટોક રિસેન્ટલી હાયર ટોપ હાયર બોટમનું સ્ટ્રક્ચરનું ફોર્મ થયું છે અને સારા વોલ્યુમ સાથે અપમૂવ બેક છે.
તો લાગી રહ્યું છે કે અહીંયાથી હજી બી અપસાઇડ મોમેન્ટમ કન્ટિન્યુડ રહેશે. 148 નું ફર્સ્ટ ટાર્ગેટ બેસે છે, 129 ના સ્ટોપલોસ મૂકીને 148 નું પહેલું ટાર્ગેટ છે. એટલે જો અગર આ સ્ટોક 148 ક્રોસ કરે તો પોસિબલ છે જે ઓલ ટાઈમ હાઈ છે એને 158 ની આજુબાજુ 2013 માં જે રજિસ્ટર થયા ત્યાંથી પણ જઈ શકે છે. પરંતુ કરંટ લેવલ સી 1:1 રિસ્ક રિવોર્ડ રેશિયો છે, પણ ઉપર જવાની પ્રોબેબિલિટી ઘણી હાઈ છે. તો 148 નું ટાર્ગેટ માટે 129 ના સ્ટોપલોસ થી ટાટા કોફીમાં ખરીદારી કરી શકાય છે. અને મારું સેકન્ડ પિક અહીંયા યુનાઇટેડ સ્પિરિટ્સમાં છે. આ સ્ટોકમાં આપણે જોયું છે કે રિસન્ટલી ઘણા વખત બાદ ડેલી ચાર્ટ ઉપર હાઈ ટોપ હાઈ બોટમનું સ્ટ્રક્ચર ફોર્મ થયું છે. એની બાદ જો ગયા 15-20 ટ્રેડિંગ સેશનમાં જ્યારે આ સ્ટોક ઉપર ગયું હતું જ્યારે અપમૂવમાં વોલ્યુમ્સ ઘણા સારા હતા, અને જ્યારે હમણાં કરેક્શન આવ્યું છે ગયા 5-6 ટ્રેડિંગ સેશનથી વોલ્યુમ્સ ઘણા ઓછા છે. તો એક સારી સાઇન કહેવાય કે અપમૂવમાં વોલ્યુમ હતા પણ કરેક્શનમાં વોલ્યુમ નથી, એટલે જે અપટ્રેન્ડમાં જે વોલ્યુમ્સ થી બેક છે સારા એને જોઈને લાગે છે કે ફરીથી આ સ્ટોક એક અપસાઇડ મોમેન્ટમ પિકઅપ કરી શકે છે અને 2620 સુધીના લેવલ્સ પ્રોબેબલ 2 અઠવાડિયામાં સ્ટોકમાં આવી શકે છે. તો 2320 ની નીચે સ્ટોપલોસ મૂકીને 2620 ના ટાર્ગેટ માટે યુનાઇટેડ સ્પિરિટ્સમાં પણ ખરીદારી કરી શકે છે. ઓકે, તો આ બંને સ્ટોક અત્યારે આપણે રોચિતની પસંદના જોઈ રહ્યા છે. રજા લેવાનો સમય થયો છે, રોચિત કોઈ ડિસ્ક્લોઝર રહેશે આપના? એ બંને સ્ટોક જે મેં રેકમેન્ડ કર્યા છે અમારા પર્સનલ હોલ્ડિંગમાં નથી, પણ બંને અમારા ક્લાયન્ટ્સને અમે રેકમેન્ડ કર્યા છે એટલે એમની પોઝિશન હોઈ શકે છે. ઓકે, ઘણો આભાર રુચિત આપનો અને વિવેક આપનો પણ અહીંયા અમારી સાથે જોડાવા માટે આ સમગ્ર ચર્ચા કરવા માટે. આ સાથે જ એક વખત મિડકેપ કાઉન્ટર્સ ઉપર પણ આપણે એક વખત નજર કરી લઈએ તો જ્યાં અત્યારે આપણને એક સારો બસ બનતો દેખાઈ રહ્યો છે, એવા કાઉન્ટર્સની અંદર પેપર સ્ટોક હજુ પણ આપણને આગળ વધતા દેખાઈ રહ્યા છે. આજના દિવસમાં આપણે જોઈએ તો માલુ પેપરની અંદર ઓલમોસ્ટ 10% ની સર્કિટ લાગતી દેખાઈ રહી છે.